નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એસટીનું ગ્રુપ બુકિંગ કરો અને ઘરેથી વતન સુધીની મુસાફરી કરો. સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતના રત્ન કલાકારો તેમજ દાહોદ પંચમહાલના શ્રમજીવીઓ માટે 2200 જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન. ભાવનગર જિલ્લામાં મેઘવિરામ. છેલ્લા 24 કલાક દરમિયાન તમામ 10 તાલુકા કોરા રહ્યા. તાપમાનનો પારો 34 ડિગ્રી ઉપર યથાવત. દસ વર્ષમાં 15 સપ્ટેમ્બર સુધીમાં શહેરમાં વરસાદ 565 મિમી. સાથે શહેરમાં છેલ્લા 6 વર્ષમાં આ વર્ષે સૌથી ઓછો વરસાદ. વધુ એક વિકલ્પ ખુલી શકે તેમ. મુંબઈ સુરત હવાઈ સેવાને વાયા ભાવનગર લંબાવાય તો ફાયદો. મંગળવારે સવારે 7:20 કલાકે નાગરિકો માટે પ્રથમ મેટ્રો દોડશે. ગાંધીનગરથી અમદાવાદ જવા માટે 1:15 અને 2 કલાકે મેટ્રો રેલ મળશે. મેઘરાજના પહાડિયા ગામે ફાઇનાન્સ ઓફિસમાં ચોરીનો મામલો. 9 સપ્ટેમ્બરના રોજ ફાઇનાન્સ ઓફિસમાંથી તસ્કરો 9.65 લાખ ભરેલ તિજોરીની તસ્કરી કરી હતી. જિલ્લા એલસીબીને ચોરીનો ભેદ ઉકેલવા મળી સફળતા. પોલીસે ચોરીની ઘટનાના 2 આરોપીઓ, તિજોરી અને 9.65 લાખ રોકડ રકમ જપ્ત કરી છે. ફાઇનાન્સમાં નોકરી કરતો કર્મચારી દ્વારા ચોરીને અપાયો હતો અંજામ. તો પોલીસ દ્વારા આરોપીઓની વધુ પૂછપરછ કરાશે. તો મેઘરજના પહાડિયા ગામે ફાઇનાન્સ ઓફિસમાં ચોરીનો મામલો. 9 સપ્ટેમ્બરના રોજ ફાઇનાન્સ ઓફિસમાંથી તસ્કરો 9.65 લાખ ભરેલ તિજોરીની તસ્કરી કરી હતી. જિલ્લા એલસીબીને ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. પોલીસે તિજોરીની ઘટનાના 2 આરોપીઓ, તિજોરી અને 9.65 લાખ રોકડ રકમ જપ્ત કરી છે. 9 સપ્ટેમ્બર કો મેઘરજ પોલીસ સ્ટેશન મેં એક બાતમી મિલી કે જો લાઇટ માઇક્રો ફાઇનાન્સ કી જો બ્રાન્ચ હૈ રામગઢી કે પાસ ઉસમેં ચોરી હુઈ હૈ. જબ મેઘરજ પોલીસ સ્ટેશન કે સ્ટાફ વહાં પહોંચે તો હમે યે પતા ચલા કે કરીબન 9,65,000 કે પૈસે એવમ DVR, 2 મોબાઈલ્સ, તિજોરી, યે સબ ચોરી કિયે ગયે થે. કભી ભી 9 સપ્ટેમ્બર કી રાત કો યે હમે સારી બાતે પતા ચલી. ઉસકે બાદ હમને BNS સેક્શન 331/4 પર યે FIR રજિસ્ટર કી ઓર હમારે જો DIG સર હૈ શ્રી વિરેન્દ્ર સિંઘ યાદવ સર ઉનકે માર્ગદર્શન મેં LCB ને ટીમ્સ બનાઈ. ટેકનિકલ સર્વેલન્સ ઓર હ્યુમન સોર્સિસ કે આધાર પર એક પિકઅપ ડાલા કો રેકોગ્નાઇઝ કિયા ગયા. બોલેરો પિકઅપ ડાલા થા જિસમે યે સારા વો ઉસકા શંકાસ્પદ એક્ટિવિટી લગ રહી થી યે માઇક્રો ફાઇનાન્સ કંપની કે પાસ, જિસમે સારા મટીરિયલ જો મુદ્દા માલ થા વો મેઘરજ સે બહાર લે જાયા જા રહા થા, વહી આસપાસ ઘુમાયા જા રહા થા. LCB કી એક ટીમ ને બેઠ કર સારા ટેકનિકલ એવિડન્સ કો બહોત અચ્છે સે એનાલાઇઝ કર કર જો પિકઅપ ડાલા કા જો ઓનર હૈ રામચંદ શાનાભાઈ ડામોર ઉસ પર હમને ઝીરો ઇન કિયા. જો મેઘરજ કા રહેને વાલા હૈ રાજપુર મેં ઉસકો પહેલે પકડા, હમારી ટીમ્સ બનાકર કોર્ડન ઓફ કરકર ઉસકે ઘર સે. ઉસકે બાદ હમે ઇસકે બાદ ઓર પતા ચલા કે દો લોગ જો ઇસ માઇક્રો ફાઇનાન્સ કંપની મેં કામ કરતે થે, એક હૈ પ્રકાશ કુમાર નટવરભાઈ ડામોર જો કી કામ કરતા થા ઓર દૂસરા લક્ષ્મણભાઈ રૂપાભાઈ ડામોર જો એક વર્ષ પહેલે કામ છોડ ચુકા થા. યે ઇન તીનો કી મિલી ભગત થી. ઇન તીનોને યે પૂરી પ્લાનિંગ કી થી ઓર ઇસ પ્લાનિંગ કે તહેત ઉન્હોને યહાં ચોરી કા અંજામ કિયા થા. LCB કી જો ટીમ હૈ લેડ બાય LCB PI HP ગરાસિયા, ઇન્હોને પૂરા પૂરા મુદ્દા માલ રિકવર કિયા. જીતને રોકડ રકમ હૈ 9,65,000 વો રિકવર હુએ. એક 2 મોબાઈલ ફોન્સ રિકવર હુએ. જો તિજોરી થી વો ભી ઇન્હોને ઉઠા લિયા થા. પૂરી તિજોરી ભી રિકવર હુઈ હૈ. એવમ જો મહિન્દ્રા બોલેરો પિકઅપ ડાલા હૈ જિસકી કિંમત 5 લાખ હૈ, કુલ મુદ્દા માલ કી કિંમત હૈ 14,93,052 રૂપીઝ. યે પૂરા પૂરા રિકવર કરને મેં LCB કામયાબ હુઈ હૈ.
अरवली में गणेश पंडाल में पत्रकार पर हुमलो, नशो करीने आवेला युवके हुमलो कर्यो। धनसुरा गणेश पंडाल में प्रसादी वेचता युवक ने लाफो मार्यो। अरवलीना धनसुरा नी आ घटना, नशो करीने आवेल युवके लाफो मार्यो। मामलतदार कचेरी में काम करतो युवक नशो करीने आव्यो तो अरवली गणेश पंडाल में पत्रकार पर हुमलो करवामां आव्यो छे। नशो करीने आवेला युवके कर्यो छे हुमलो। धनसुरा गणेश पंडाल में प्रसादी वेचता युवक ने लाफो मार्यो। अरवलीना धनसुरा नी आ घटना। मोड़सा शहर में 11 वर्ष की बाड़की पर दुष्कर्म, परप्रांतीय श्रमिक परिवार की बाड़की पर दुष्कर्म। हजीरा विस्तार की पान मसाला की दुकान पर बैठेली बाड़की बनी भोग। अजाण्या इस समय दीकरी ने गुप्त भागे नख मारी करी लोही लुहाण। बाड़की ने सार्वजनिक हॉस्पिटल में खसेड़वामां आवी तो अजाण्या इस समय दीकरी ने जान थी मारी नाखवानी आपी धमकी। घटना की गंभीरता ने समझी पोलिस एक्शन में जोवा मळी तो मोड़सा टाउन पोलिस मथके नोंधाई छे फरियाद। तो दुष्कर्म आरोपी अजाण्या इसम ने झड़प कार्यवाही करवामां आवी तो मोड़सा शहर में 11 वर्ष की बाड़की पर दुष्कर्म, परप्रांतीय श्रमिक परिवार की बाड़की पर दुष्कर्म। हजूरा विस्तार की पान मसाला की दुकान पर बैठेली बाड़की बनी भोग। अजाण्या इस समय दीकरी ने गुप्त भागे नखमारी करी लोही लुहाण। मोड़सानी द्वारकापुरी सोसायटीना दगड़ू शेठनी 13मा वर्षनी विदायमां लोको भावुक थया। अरवली जिल्लाना मुख्य मथक मोड़सा शहेरनी अनेक सोसायटीओमां गणेश महोत्सवनी उजवणी करवामां आवी रही छे। त्यारे मोड़सानी द्वारकापुरी सोसायटीमां पण छेल्ला 13मा वर्षमां पण गणेश महोत्सवनी धामधूमपूर्वक उजवणी करवामां आवी हती। ज्यां छेल्ला 10 दिवसमां भजन, सांस्कृतिक कार्यक्रमो, दीपयज्ञ, आनंदनो गरबो तेमज राजगरबा जेवा कार्यक्रमो करवामां आव्या हता। 10मा दिवस पूर्ण थता गणेश विसर्जन योजायुं। ज्यां पहला सोसायटी में गणपति दादा की पूजा करवामां आवी तथा आरती करवामां आवी। त्यारबाद दादा ने द्वारकापुरी सोसायटी थी रंगे चंगे नगर यात्रा निकाळवामां आवी हती अने गैबीनाथ महादेव माजुम नदी ना किनारे विसर्जन करवामां आव्युं हतुं। तेमज विसर्जन बाद सोसायटी ना महाप्रसाद नुं पण आयोजन करवामां आव्युं हतुं। तेमज मनहर भाई पटेल तथा चेरमेन अमित कुमार उपाध्याय अने द्वारकापुरी गणेश युवक मंडल द्वारा राखवामां आव्यो हतो। जे महोत्सव उजवायो ज्यां सोसायटीनुं गणेश युवक मंडल द्वारा आयोजन करवामां आव्यो हतो अने दादानी नगर यात्रा काढी आश्रुभेने विदाय आपवामां आवी हती। गणेश युवक मंडल द्वारा 10 दिवस विविध प्रकारना कार्यक्रमोनुं आयोजन करवामां आव्युं, जेम के आनंदो गरबो, भव्य राजगरबा, बाळको माटे रमत महोत्सव, विविध प्रकारना भजन मंडळो द्वारा भजन कीर्तन करवामां आव्या। आ उपरांत आजे गणेश महोत्सवनी अंदर महाप्रसादनुं पण अमे गई साल आयोजन कर्युं हतुं, एवुं ज आयोजन करवामां आव्युं छे, जेमां 700 वधु सभ्यो अहीं आजे सांजे भોજન લેશે। આ તમામ કાર્યો કરવા માટે અમને સતત માર્ગદર્શન આપનાર મનહરભાઈ પટેલ, કે જેમને 13મા વર્ષે પણ સૌ યુવાનોને પ્રેરણા આપીને આ કાર્યમાં આગળ વધાર્યા છે, આ જ રીતે ભગવાન શ્રી ગણેશના અમારા સૌના પર આશીર્વાદ રહે, સૌનું શુભ થાય એવી ભગવાનને પ્રાર્થના। છેલ્લા 10 દિવસની અંદર જુદા જુદા કાર્યક્રમોની હારમાળા હતી, જેમાં આનંદનો ગરબો, ભજન મંડળ, રાસગરબા, બાળકો માટે સ્કિલ ડેવલપમેન્ટ પ્રવૃત્તિઓ યોજવામાં આવી। આજે 16/9/2024 સોમવારના દિવસે દાદાનું વિસર્જન કરવા પણ અમે જઈ રહ્યા છીએ, ત્યારે દ્વારકાપુરી સોસાયટીના રહીશોએ નો ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો। પ્રમુખ શ્રી મનહર કાકા, અમિતભાઈ ઉપાધ્યાય, યુવક મંડળના સભ્યો દ્વારા ખૂબ સુંદર રીતે આયોજન થયું અને વિસર્જનના અંતે દ્વારકાપુરી સોસાયટીના રહીશો માટે, તમામ રહીશો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે। ખરેખર જેમ જેમ વર્ષ વીતતા જાય તેમ આ ગણેશ મહોત્સવ ખરેખર એક સુંદર યાદગીરી દ્વારકાપુરી સોસાયટી માટે બનતો જાય છે। ઈદે મિલાદના તહેવારને લઈ ટિંટોઈ મુસ્લિમ બિરાદરો દ્વારા ઉલ્લાસ ભેર ઉજવણી કરવામાં આવી। ઈદે મિલાદ પર્વને લઈ ટિંટોઈના મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં જુમ્મા મસ્જિદથી લઈ તેમજ ડહેલા વિસ્તાર, વંડા વિસ્તાર થઈ અલ્લાહ મસ્જિદ સુધી જુલુસ કાઢવામાં આવ્યું હતું। જુલુસમાં મુસ્લિમ બિરાદરો નાના ભૂલકાઓ મોહમ્મદ સાહેબના ગુણગાણથી ઝૂમી ઉઠ્યા હતા। મોહમ્મદ સાહેબના જન્મદિવસ નિમિત્તે ગલી મહોલ્લા કસ્બામાં નિયાજનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો। ટિંટો
ટોઈના મુસ્લિમ બિરાદરો દ્વારા આ ભવ્ય જુલુસમાં અમન શાંતિની દુવાઓ કરી હતી. ઈદે મિલાદ પર્વને લઈ અસંખ્ય મુસ્લિમ બિરાદરો જુલુસમાં જોડાયા હતા. જુમ્મા મસ્જિદ, ગરીબ નવાઝ મસ્જિદ, અલ્લાહ મસ્જિદમાં મુસ્લિમ બિરાદરોએ બાલ મુબારક તેમજ જારત કરી હતી. દુનિયાભરના મુસ્લિમો પૈગંબર સાહેબને ચાહે છે. પૈગંબર સાહેબે દુનિયામાં લોકોને કઈ રીતે સાદગીપૂર્ણ જીવન જીવવું એ શીખવાડ્યું હતું. ઈદે મિલાદ પર્વ નિમિત્તે ટિંટોઈની તમામ મસ્જિદો તથા મુસ્લિમ વિસ્તાર તેમજ રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. જુલુસમાં ટિંટોઈ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મહેસાણા એસટી ડિવિઝન દ્વારા અંબાજી યાત્રિકો માટે નવી 200 એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાયું છે, જેમાં અંબાજી મેળાની 3 દિવસ દરમિયાન 8 એસટી ડેપોની કુલ 170 બસમાં 30,561 મુસાફરોએ સવારી કરી છે, જેમાં એસટી તંત્રને મેળાના 3 દિવસમાં જ એક્સ્ટ્રા સંચાલનમાં રૂપિયા 28,08,299ની આવક થઈ છે. મહેસાણા જિલ્લાના સતલાસના તાલુકામાં આવેલ ધરોઈ ડેમમાં ઉપરવાસમાં પડેલ વરસાદને કારણે હાલમાં ધીમી ધારે નવા નીરની આવક નોંધાઈ રહી છે, ત્યારે ધરોઈ ડેમની અંદર 2,292 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી. ડેમની સપાટી 616 ફૂટે પહોંચી હતી. સતલાસના તાલુકામાં આવેલ ધરોઈ ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. છેલ્લા 2 દાયકા બાદના લાંબા ઇંતજાર પછી નગરવાસીઓને મેટ્રો રેલમાં મુસાફરી મંગળવારથી કરવા મળશે. નગરના સેક્ટર 1ના સ્ટેશનથી નાગરિકો માટે મંગળવારે સવારે 7:20 પ્રથમ મેટ્રો રેલ ઉપડી હતી. ત્યારબાદ સવા અને 2 કલાકે મેટ્રો મળી શકશે. ગાંધીનગરના સ્ટેશન પ્રમાણે મેટ્રોનું સમયપત્રક પણ નિર્ધારિત કરવામાં આવ્યું છે. ભાવનગર મુંબઈ વચ્ચેની હવાઈ સેવાની અદ્ભુત આવકાર મળી રહ્યો છે અને ભાવનગર સુરત વચ્ચે પણ ઉદ્યોગકારોની આવન જાવનની માંગ હોય છે. તેથી મુંબઈ ભાવનગર સુરતને સાંકળતી હવાઈ સેવા શરૂ કરવામાં આવે તો ભાવનગરથી સુરત અને મુંબઈ હવાઈ સેવાનો વધુ એક વિકલ્પ ખુલી શકે તેમ છે. આ વર્ષે ભાવનગર શહેરમાં સતત ધીમી ધારે જ વરસાદ વરસ્યો છે, જોકે આજ સુધીમાં ધીમી ધારે મળીને 565 મીમી વરસાદ થઈ ગયો છે, જે સિઝનના કુલ વરસાદ 762 મીમીના 74.15% થાય છે. આ વર્ષે ભાવનગર શહેરમાં 100% વરસાદ થવામાં હજી 197 મીમી એટલે કે 8 ઇંચ જેટલા વરસાદની ઘટ છે. છેલ્લા 2 દિવસથી શહેર અને જિલ્લામાં મેઘરાજાએ વિરામ લીધો હતો. જિલ્લામાં 10 તાલુકામાંથી 1 તાલુકામાં વરસાદ નોંધાયો નહોતો, જ્યારે વાતાવરણમાં દિવસભર વાદળો છવાયેલા રહે છે અને ભેજ સાથે તાપમાનનો પારો વધતો જાય છે, જેના લીધે લોકો ગરમીથી અકળાયા હતા. છેલ્લા 5 દિવસથી ભાવનગરમાં 34 ડિગ્રી તાપમાન રહેવા પામ્યું છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ સુરત વિભાગ દ્વારા 26 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર દરમિયાન સુરતથી પોતાના વતનમાં જતા સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતના રત્નકલાકારો તેમજ દાહોદ પંચમહાલના શ્રમજીવીઓ માટે એસટી આપના દ્વારે નામનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.